નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગુજરાતી, કાવ્ય 5 ગુર્જરીના ગૃહ કુંજે. મિત્રો, ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યના કવિ છે સુંદરમ. સુંદરમનું પૂરું નામ ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. તેમનો જન્મ ભરૂચ જિલ્લાના મિયામાતર ગામમાં થયો હતો. કવિ સુંદરમે ગુજરાતી સાહિત્યમાં કોયા ભગતની કડવી વાણી, કાવ્ય મંગલા, વસુધા, યાત્રા, વરદા વગેરે ઉત્તમ કાવ્ય સંગ્રહો આપણને આપ્યા છે. ગુજરાતી ભાષાના ઉત્તમ કવિઓમાં સુંદરમનું આદરભર્યું સ્થાન છે. તે ઉપરાંત પણ કવિએ નવલિકા, નાટક, નિબંધ, પ્રવાસ નિબંધ, વિવેચન વગેરે ક્ષેત્રોમાં તેમનું નોંધપાત્ર પ્રદાન રહેલું છે. કવિ સુંદરમને રણજીતરામ સુવર્ણચંદ્રક તથા દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવેલા છે. તો મિત્રો, કાવ્યને સમજતા પહેલાં આપણે કાવ્યની પ્રાસ્તાવિક માહિતી જોઈએ. તો ગુર્જરીના ગૃહ કુંજે કાવ્ય કવિના વસુધા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. કવિના વસુધા કાવ્ય સંગ્રહમાંથી આ કાવ્ય લેવામાં આવ્યું છે. આ કાવ્યમાં પોતાની જન્મભૂમિ પ્રત્યેનો અપાર પ્રેમ વ્યક્ત કરવામાં આવ્યો છે. સંસ્કૃત સાહિત્યમાં જેવી રીતે કહેવામાં આવ્યું છે કે જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી એટલે કે જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે, ચડિયાતી છે. આ વાક્યને સાર્થક કરવા કવિએ આ કાવ્યમાં પોતાની જન્મભૂમિ એટલે કે ગુજરાતનું ગૌરવ આલેખવામાં આવ્યું છે. કવિ પોતે ગુજરાતની ભૂમિમાં જન્મ્યા છે, આ જ ભૂમિમાં મોટા થયા છે અને આરંભથી અંત સુધી એ ગુર્જરીના ગૃહકુંજે પોતાનું જીવન વિતાવ્યું છે. એનું કવિને ગૌરવ છે. આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ગીત કાવ્ય છે. આ જ ભૂમિમાં કવિનો જન્મ થયો છે, આ ભૂમિમાં જ કવિ મોટા થયા છે. આ ગુજરાતની ભૂમિમાં જ અહીંના ખેતરોમાં, પહાડોમાં જ કવિ હર્યા ફર્યા છે. અહીંની નદીઓમાં નાહ્યા છે અને સુખ હોય કે દુઃખ હોય, બધી જ ક્ષણો, બધો જ સમય આ ગુજરાતની ભૂમિમાં
કવિએ વિતાવ્યો છે એનું કવિને ગૌરવ છે. આ કાવ્યની પ્રાસ્તાવિક માહિતી હતી. હવે આપણે કવિએ આ કાવ્યમાં શેનું આલેખન કર્યું છે એ આપણે પ્રાસ્તાવિક માહિતીમાં જોઈ ગયા. તો કાવ્યને ગાઈએ ધ્યાનથી એના શબ્દો સાંભળજો એટલે આપણને ખ્યાલ આવી જશે કે ગુજરાત ભૂમિનું કવિએ કેવું આલેખન કાવ્યમાં કરેલું છે. તમારું પાઠ્યપુસ્તક સાથે રાખશો જેનાથી શબ્દોને આપણને ખબર પડે. કવિએ જે વર્ણન કર્યું છે એ શબ્દો કયા છે એને આપણે ગાઈએ. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. અમારું જીવન ગુંજે ગુંજે. આંખ અમારી ખુલી અહીં પહેલી પગલી ભરી અહીં પહેલી. આંખ અમારી ખુલી અહીં પહેલી પગલી ભરી અહીં પહેલી. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. અમારું જીવન ગુંજે ગુંજે. અહીં શિયાળે તાપ્યા સગડી કોકિલ સુણી વસંતે. અહીં શિયાળે તાપ્યા સગડી કોકિલ સુણી વસંતે. અષાઢના ઘન ગર્જન ઝીલિયા રણઝણતા ઉરતંતે. અષાઢના ઘન ગર્જન ઝીલિયા રણઝણતા ઉરતંતે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. અમારું જીવન ગુંજે ગુંજે. અમે ભમ્યા અહીંના ખેતરમાં ડુંગરમાં કોતરમાં. અમે ભમ્યા અહીંના ખેતરમાં ડુંગરમાં કોતરમાં. નદીઓમાં નાયા આળોટ્યા કુદરત પાનેતરમાં. નદીઓમાં નાયા આળોટ્યા કુદરત પાનેતરમાં. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. અમારું જીવન ગુંજે ગુંજે. અહીં અમારા તન ધન અર્પ્યા પૌરુષ પ્રાણ સમર્પ્યા. અહીં અમારા તન ધન અર્પ્યા પૌરુષ પ્રાણ સમર્પ્યા. વિશ્વવાળીને સુફલિત કરવા નસ નસથી રસ અર્પ્યા. વિશ્વવાળીને સુફલિત કરવા નસ નસથી રસ અર્પ્યા. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. અમારું જીવન ગુંજે ગુંજે. અમે અહીં રોયા કલોલિયા અહીં ઉઠ્યા પછડાયા. અમે અહીં રોયા કલોલિયા અહીં ઉઠ્યા પછડાયા. જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયા. જીવન જંગે જગત ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયા. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. આંખ અમારી ખુલી અહીં પહેલી પગલી ભરી અહીં પહેલી.
આંખ અમારી ખુલી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. અમારું જીવન ગુંજે ગુંજે. તો મિત્રો, આ રાગમાં આ કાવ્યને આપણે ગાઈ શકીએ. ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે. આ ભૂમિમાં જન્મ લઈને અમે ખુશખુશાલ છીએ, અમે આનંદિત છીએ, અમે આનંદથી હરીએ ફરીએ છીએ, અમે આનંદથી મોજ મસ્તી કરીએ છીએ. આ અમારી ગુજરાતની પવિત્ર પુણ્ય ભૂમિ છે અને આ ભૂમિમાં જન્મ લેવાના કારણે આ ભૂમિનું અમને ગૌરવ થાય છે. કવિ કહે છે કે આ ભૂમિમાં જન્મ લીધા બદલ હું ગૌરવ અનુભવું છું, હું આનંદ અનુભવું છું. નાનપણથી જન્મથી મૃત્યુ પર્યંત સંપૂર્ણ જીવન આ ભૂમિમાં અમે વિતાવ્યું છે. અહીં મોટા થયા છે. વાર તહેવારો આ ભૂમિમાં રહીને ઉજવ્યા છે. નદી ખેતરોમાં અમે ફર્યા છીએ. જ્યાં પણ શૂરવીરતાની જરૂર પડે ત્યાં અમે શૂરવીરતાથી વર્તન કર્યું છે. આનંદ કિલોલ કર્યો છે. આ ભૂમિમાં રહીને અમે ખૂબ જ મજા માણી છે. અમારું બાળપણ, અમારું યૌવન અને અમારી વૃદ્ધાવસ્થા આ ભૂમિમાં જ પૂરી થઈ છે. અહીં જ અમે દુઃખ સહન કર્યા છે. અહીં રહીને જ અમે સુખને પણ માણ્યા છે. આ કાવ્યમાં કવિનો કહેવાનો ભાવાર્થ છે. કાવ્યને આપણે પછી સમજીશું.